હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે કોબીના ઉત્તપમ બનાવીશું. આપણે રવા ઉત્તપમ ખાઈએ, બીજા પણ ઉત્તપમ, બધા ઘણી જાતના આપણે ઉત્તપમ ખાતા હોઈએ, પણ આ કોબીના ઉત્તપમ ખૂબ સરસ લાગે છે. વેજીટેબલ પણ એમાં ભરપૂર છે, એટલે ખૂબ ટેસ્ટી લાગે છે. અને હું તમને પહેલાં એના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં, પછી આપણે આગળ એની પ્રોસિજર કરીએ. જો મેં આમાં 1 નંગ ડુંગળી છીણી લીધી છે, કેમ કે અમારા ઘરમાં છોકરાઓને સમારેલું મોંમાં આવે ને એના હિસાબે મેં બધું વેજીટેબલ છીણીને લીધા છે. તો 1 નંગ આમ ઓલરેડી એને સમારીને જ આપણે ઉપયોગમાં લેવાની હોય, પણ મેં છીણી લીધું છે. 1 નંગ ડુંગળી છીણી લીધી છે, 2 નંગ ટામેટાં છે, 1 નંગ ગાજર છે, પછી અડધો બાઉલ હાંડવાનો લોટ છે, 1 નાનો બાઉલ રવો છે, 250 ગ્રામ, લગભગ 250 થી 300 ગ્રામ જેટલું કોબીજનું છીણ છે, પછી 1 ચમચી ચાટ મસાલો છે, 1 નંગ કેપ્સિકમ સમાર્યું છે, અને અડધી વાડકી મકાઈના દાણા છે. આપણે 2 ચમચી લગભગ આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, ચીઝ છે, મીઠો સોડા છે, લીલા ધાણા છે, અને દહીં છે, અને રૂટિંગ મસાલા છે. અને જરૂર લાગે તો આપણે પાણી ઉમેરવાનું છે પલાળવા માટે. હવે આપણે પહેલાં એનું પલાળી દઈએ, કેમ કે એનો આપણે અડધો કલાક રેસ્ટ આપવાનો છે એના હિસાબે. જો આ અડધો બાઉલ આપણે હાંડવાનો લોટ લીધો છે, અને આ નાનો બાઉલ છે એટલો રવો લીધો છે, એ બંને આપણે મિક્સ કરી લઈએ. જો આપણો હાંડવાનો લોટ અને રવો આપણો મિક્સ થઈ ગયો છે. હવે હું તમને એક વાત એ કહી દઉં કે હાંડવાનો લોટ મેં ઘરે ઘંટીમાં ક્રશ કર્યો છે. એની અંદર મેં 2 વાડકી ચણાની દાળ લીધી હતી, 2 વાડકી અડદની દાળ લીધી હતી, 2 વાડકી મગની દાળ લીધી હતી, અને 2 વાડકી ચોખા લીધા હતા. આ બધું મિક્સ કરીને મેં પછી ઘંટીમાં હાંડવાનું ક્રશ કર્યું છે. એટલે આ તમને મારા હાંડવાના લોટની બી રેસીપી હું તમને કહી દઉં છું, કેમ કે હાંડવો પછી તમે બનાવો છો તો એટલો સરસ પોચો અને એટલો ફાઇન બને છે કે આખો ટેસ્ટ એનો સરસ આવે છે. તો આ હાંડવાની રેસીપી મેં તમને બતાવી મારા લોટની. હવે આપણે આ મિક્સ થઈ ગયું છે, એમાં મેં 200 ગ્રામ દહીં લીધું છે. ખાટું દહીં લેવાનું છે. તે આ દહીં હું મિક્સ કરું છું. તમે આનાથી થોડું ઓછું લેવું હોય તો બી લઈ શકો છો, એવું જરૂરી નથી કે 200 ગ્રામ જ લે, તમે 100 ગ્રામ પણ લઈ શકો. પણ આ ખટાશ થોડી વહેલી આવે એના હિસાબે, અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે આથો આવતા વાર લાગે, તો 200 ગ્રામ દહીં એટલા માટે મેં લીધું કે એનો આથો જલ્દી આવી જાય. જો હવે આપણે એને મિક્સ કરી લઈએ ને પછી જોઈતું પાણી ઉમેરીશું આપણે એમાં. જો આપણે બીજું થોડું પાણી ઉમેરીએ છીએ, લગભગ 1 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. એનું બેટર આપણે જે હાંડવાનું ખીરાનું કે ઢોકળાનું બનાવીએ છીએ ને એ રીતે જ એનું બેટર રાખવાનું છે આપણે, તો સરસ બનશે. જો આપણું મિક્સ થઈ ગયું છે, અને જો આ રીતે લોચા પડતું રાખ્યું છે. અત્યારે આપણે આટલું જ રાખવાનું છે. પછી અડધો કલાક પછી જ્યારે આથો આવશે ને જરૂર પડશે ને તો આપણે ઉમેરીશું પાણી, કેમ કે હજુ એનો સ્ટફિંગમાં વેજીટેબલ આવશે ને તો વેજીટેબલ ઉપર પાણી છૂટશે. એટલે અત્યારે આપણે આટલું જ રાખ્યું છે. પછી અડધો કલાક પછી આપણે જો જરૂર પડે તો ઉમેરીશું. અત્યારે આપણે એને ઢાંકીને અડધો કલાક રેસ્ટ આપી દઈએ. જો અત્યારે હવે આપણું ખીરું જ્યાં સુધી એનો અડધો કલાક રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધી આપણે આપણું જે સ્ટફિંગ બનાવવાનું છે તે સ્ટફિંગ બનાવી લઈએ આપણે. જો આ બાઉલમાં કોબીજનું છીણ ઉમેરીશું. આને પણ તમે સમારીને લઈ શકો, પણ એ પણ મેં છીણી લીધું છે. પછી એમાં આ ગાજર પણ ઉમેરી દઈએ. ગાજર પણ સમારીને લેવાનું, પણ એ પણ મેં છીણી લીધું છે, કેમ કે એમાં છોકરાઓને છીણેલું હોય ને તો એ ખાઈ જાય છે, સમારેલું હોય તો એ પાછા નથી ખાતા એના હિસાબે. પછી એમાં ડુંગળી પણ ઉમેરી દઈએ છીએ આપણે. મકાઈના દાણા પણ એમાં ઉમેરી દઈએ છીએ. આ કેપ્સિકમ પણ ઉમેરી દઈએ છીએ આપણે. અને ટામેટા પણ ઉમેરી દઈએ છીએ. ટામેટાનું પાણી છૂટી ગયેલું છે એટલે આપણે એને સાઈડ પરથી લઈને ઉમેરીશું, નહીં તો પછી આપણું સ્ટફિંગ ઢીલું થઈ જશે.
ચાટ મસાલો એમાં આપણે ઉમેરી દઈએ. મીઠું પણ સ્વાદ પ્રમાણે ઉમેરી લઈએ. જો અડધી ચમચી અત્યારે આપણે મેં મીઠું લીધું છે. મીઠું પણ સ્વાદ પ્રમાણે ઉમેરી લઈએ. ધાણા પાવડર 2 ચમચી ઉમેરું છું અને લાલ મરચું પણ 1 ચમચી ઉમેરું છું. હવે આ બધું આપણે મિક્સ કરી લઈએ. જો આપણે મિક્સ કરી લીધું છે, હવે એમાં થોડા ધાણા પણ ઉમેરી લઈએ. હવે બરાબર એને મિક્સ કરી લઈએ ધાણા આપણે, એટલે આપણો મસાલો પણ સરસ મિક્સ થઈ જાય, વેજીટેબલ પણ સરસ મિક્સ થઈ જશે અને આપણો મસાલા પણ અંદર સરસ મિક્સ થઈ જશે. જો આપણું વેજીટેબલ પૂરણ પણ આપણું તરત તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને અત્યારે ઢાંકી જ નહીં રહેવા દઈએ. પછી જ્યારે આપણું આ ખીરું ને આથો આવશે ને, ત્યારે આપણે જ્યારે પૂડા ઉતારીશું ઉત્તપમના, ત્યારે આપણે સ્ટફિંગની જરૂર પડશે. જો આપણું એનું ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. અડધો કલાક આપણે રેસ્ટ આપી દીધો છે. હવે એમાં આપણે મસાલા કરી લઈએ. જો આ અડધી ચમચી જેટલો મીઠો સોડા છે, તે આપણે એમાં ઉમેરી દઈએ. પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. જો અડધી ચમચી અત્યારે આપણે મીઠું લીધું છે. પછી વધારે ઓછું તમારે ટેસ્ટ કરીને ઉમેરો તો ચાલે. જો હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીએ છીએ આપણે. અને આ લીલા ધાણા ઉમેરી દઈએ. જો આપણા અંદર મસાલા ઉમેરી દીધા છે. હવે એમાં થોડો અડધો કપ જેટલું પાણી ઉમેરીએ આપણે અને હવે બધું આપણે મિક્સ કરી લઈએ અને એને બરાબર આપણે હલાવવાનું છે. એક જ દિશામાં હલાવવાનું છે. બે મિનિટ સુધી આપણે એક જ દિશામાં એને હલાવ્યા કરવાનું છે, જેથી એમાં એર ભરાશે ને તો આપણો ઉત્તપમ બહુ સરસ થશે. આમે જો આપણે સોડાને એવું નાખ્યું ને, એટલે એ ફૂલવા લાગ્યું છે ખીરું. જો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ, એકદમ સરસ. અને હવે આપણે તવી પણ ગરમ કરવા મૂકી દીધી છે. એ થોડી ગરમ થાય એટલે આપણે ખીરું પાથરીશું ઉપર. જો આપણે આમાં તેલ ઉમેરીએ છીએ. હવે આમાં આપણે 1 ચમચો ખીરું પાથરીશું. જો હવે આપણે ઉપર પૂરણ પાથરીશું. આવી રીતે બધે આપણે પૂરણ પાથરી દેવાનું છે. અને ઉપર ચીઝ ભભરાવી દઈએ આપણે. જો ચીઝ પણ આ રીતે આપણે પાથરી દેવાનું છે. હવે ઉપર આપણે ફરી પાછું ખીરું પાથરવાનું છે. આપણે પૂરણને બધું ઢંકાઈ જાય એ રીતે ફરી આપણે પાથરવાનું છે ખીરું. પાતળું ઉપર ફરી પાથરી દેવાનું છે આપણે.
જો આપણે એક બાજુ પલટાવી દીધું છે, ફરી હવે આપણે તેલ ઉમેરી દઈએ અને ધીમા તાપે એને તળવા દઈએ. જો આપણે ફરી એને પલટાવી કાઢીએ અને ગોલ્ડન કલરનો થવા દઈએ. જો આ બાજુ ગોલ્ડન કલર થઈ ગયો છે ને, એવી રીતે એને પણ ધીમા તાપે ગોલ્ડન કલરનો થવા દઈએ. કેમ કે ધીમા તાપે થવા દઈએ જેથી આપણું અંદરનું જે સ્ટફિંગ છે તે કાચું છે, તો એ બધું પણ સરસ કૂક થઈ જશે. એટલે ધીમા તાપે જ એને થવા દેવાનું છે આપણે. જો આપણો ઉત્તપમ થઈ ગયો છે, અહીંયા પ્લેટમાં આપણે મૂકીએ છીએ. જો આ રીતે જ આપણે બધા ઉત્તપમ ઉતારી લેવાના છે. આ હવે આપણો ઉત્તપમ રેડી થઈ ગયો છે. હવે હું ગેસ બંધ કરી દઉં છું અને આપણે સર્વ કરી લઈએ. જો આપણા ઉત્તપમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે હું કટ કરીને બતાવું તમને. જો અંદર સ્ટફિંગ પણ સરસ દેખાય છે, ચીઝ પણ સરસ દેખાય છે. તો આ રીતે આપણે બનાવવાના છે. જો આ રીતે તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને ખૂબ ટેસ્ટી લાગે છે અને એક અલગ જ લાગે છે ઉત્તપમ. એનો સ્વાદ ને વેજીટેબલ પણ અંદર આવી જાય છે એટલે એનો સ્વાદ પણ એટલો સરસ લાગે છે અને ખૂબ ટેસ્ટી બને છે. તમે પણ ઘરે એવી રીતે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે કેવું લાગ્યું, તમને ગમ્યું કે નહીં, એ જરૂરથી લખી જણાવજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ મિત્રો.